स्वागत है आपनु मारा रसोडाना काठियावाड़ी स्वाद में। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા એકદમ નવા જ રોટલીના ભજીયા। તો ફ્રેન્ડ્સ, આજ સુધી તમે અનેક ભજીયાની રેસીપી ટ્રાય કરેલી હશે, પણ એક વખત આ નવા ભજીયા બનાવો, ખૂબ જ પસંદ આવશે અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આ ભજીયા તૈયાર થઈ જાય છે। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે નવી રીતે વધેલી રોટલીના ભજીયા। તો રોટલીના ભજીયા બનાવવા માટે અહીંયા મેં 4 નંગ રોટલી લીધેલી છે। 4 નંગ રોટલીમાંથી તમે 4 વ્યક્તિને સૌ થાય એટલા ભજીયા બનાવી શકો છો। તો રોટલીના આપણે એકદમ પાતળા એવા લચ્છા બનાવવાના છે। આ રીતે રોટલીનો રોલ કરી લેવાનો। રોલ કરેલી રોટલીને આપણે એકદમ પાતળી પાતળી સમારી લેશું। બને એટલા પાતળા લચ્છા તૈયાર કરવાના। તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પાતળી પાતળી રોટલી સમારી લીધી છે। તો આ જ રીતે આપણે બધી જ રોટલી સમારી લેશું। તો અહીંયા બધી રોટલી મેં આ રીતના પાતળા લચ્છામાં સમારી લીધી છે। તો સમારેલી રોટલી આપણે એક મોટા બાઉલમાં લઈ લેશું અને રોટલીના લચ્છામાં થોડા મસાલા કરી લેશું। મસાલામાં અડધી ચમચીથી ઓછી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું। મીઠું અત્યારે આપણે રોટલીના ભાગનું જ નાખશું। આગળના મસાલામાં આપણે બાકીનો મસાલો કરવાનો છે, અત્યારે રોટલીના ભાગનો જ મસાલો કરશું। અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, થોડી બારીક સમારેલી કોથમરી અને 2 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરશું। ચોખાનો લોટ ના હોય તો ચોખાના લોટની જગ્યાએ તમે મેંદાનો ઉપયોગ કરી શકો છો। બધું હાથેથી મિક્સ કરશું અને લોટ રોટલી સાથે એકદમ સારી રીતે કોટ થઈ જાય એ માટે અડધા લીંબુનો રસ ઉમેરશું। લીંબુ ના હોય તો લીંબુની જગ્યાએ થોડો પાણીના ટીપા તમે ઉમેરી શકો છો, પણ લીંબુ નાખવાથી એકદમ સરસ ચટપટો સ્વાદ આવશે। અહીંયા રોટલીના લચ્છામાં મસાલો થઈ ગયો છે, એ સાઈડ પર રાખી દઈશું અને આગળની તૈયારી કરશું। તો અહીંયા ભજીયાના સ્ટફિંગ માટે મેં 2 બટેટા બાફીને લીધેલા છે। તો બાફેલા બટેટાને આપણે છીણી લેશું। તમે ઈચ્છો તો મેસરની મદદથી મેશ કરીને પણ બટેટાનો માવો તૈયાર કરી શકો છો, પણ આ રીતે આપણે છીણીને લેવાથી બટેટા એકદમ સરસ સ્મૂધ એવો માવો તૈયાર થશે। તો અહીંયા બટેટાનો માવો તૈયાર થઈ ગયો છે। તો મસાલા કરી લેશું। મસાલામાં એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ આ રીતે બારીક ચોપ કરીને લીધેલું છે, ઉમેરી દઈશું। સાથે એક નાની ડુંગળી પણ એ જ રીતે બારીક ચોપ કરીને લીધેલી છે, એ પણ ઉમેરી દઈશું। અડધી ચમચી મિક્સ હર્બ, અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરશું। બટેકાના સ્ટફિંગમાં તમારી મનપસંદ તમે મસાલો કરી શકો છો। અડધી ચમચી કાળા મરીનો ભૂકો, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચીથી ઓછો મેગી મસાલો ઉમેરશું। થોડો મેગી મસાલો ઉમેરવાથી આ ભજીયાનો એકદમ ટેંગી સ્વાદ આવશે। થોડા બારીક સમારેલા ધાણા ઉમેરી અને બધો જ મસાલો હાથેથી ચોળી અને મિક્સ કરી લેશું। અહીં આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે। તો થોડો તેલવાળો હાથ કરી અને એકદમ નાના નાના ગોળા બનાવી લેશું। આ રીતે બધા જ બોલ્સ તૈયાર કરી લેશું। તો અહીંયા સ્ટફિંગના બોલ બની અને તૈયાર છે। તો બનાવેલા બોલ સાઈડ પર રાખી દઈશું અને એક સ્લરી તૈયાર કરી લેશું। તો અહીંયા મેં 2 ચમચી મેંદો લીધેલો છે। મેંદામાં થોડું થોડું પાણી નાખતા આપણે સ્લરી તૈયાર કરશું। અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા તમે જોઈ શકો છો કે એકદમ પાતળી દૂધ જેવી સ્લરી તૈયાર કરી લીધી છે। સ્લરી વધારે ઘાટી ન હોવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। તો ભજીયાની આગળની તૈયારી કરશું। તો અહીંયા આપણા સ્ટફિંગના બોલ તૈયાર છે, રોટલીના લચ્છા તૈયાર છે અને સ્લરી પણ તૈયાર છે। તો આપણે સ્ટફિંગના બોલને સ્લરીમાં ઉમેરશું અને તરત જ સ્લરીમાંથી બહાર કાઢી લેશું। બોલ્સ પર સ્લરીનું કોટિંગ સરસ થઈ જવું જોઈએ અને તૈયાર થયેલો બોલ આપણે રોટલીના લચ્છાથી એકદમ સરસ કોટ કરી લેશું। આ રીતે રોટલીના લચ્છાથી આપણે બોલ તૈયાર સરસ
કોટ કરી લેવાનો। આ રીતે હજી એક બોલ્સ બનાવીને તમને બતાવી દઉં। સ્લરીમાં એકદમ સરસ કોટ કરી લેવાનું। સ્લરીમાં કોટ કરી અને તરત જ આપણે રોટલીના લચ્છા પર નાખી દઈશું અને બોલ્સમાં રોટલીના લચ્છા સારી રીતે મિક્સ કરી દઈશું। હાથેથી લઈને આ રીતે તમારે રાઉન્ડ કરવાનું, એટલે રોટલીના લચ્છા આપણા બોલ્સમાં સારી રીતે ચોંટી જશે। તો આ જ રીતે આપણે બધા જ બોલ્સ તૈયાર કરી લેશું। અહીંયા તૈયાર કરેલા બધા જ બોલ્સ રોટલીના લચ્છાથી આપણે કોટ કરી અને તૈયાર કરી લીધા છે। તમે જોઈ શકો છો કે એકદમ સરસ બોલ્સ તૈયાર થયેલા છે। તો હવે ભજીયા તળી લેશું। તો અહીંયા ભજીયા તળવા માટે તેલ ગરમ કરી લીધું છે। તેલ એક વખત ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની, પછી જ ભજીયા તળવા માટે તેલમાં ઉમેરવાના। તો અત્યારે મેં 6 થી 7 ભજીયા તેલમાં ઉમેરી દીધા છે। ભજીયા થોડા તળાઈ પછી જ આપણે પલટાવશું। તો ભજીયા થોડા તળાઈ ગયા છે તો હળવા હાથે પલટાવી લેશું। આજ સુધી તમે અનેક ભજીયા ટ્રાય કર્યા હશે, પણ ફ્રેન્ડ્સ હું તમને ચેલેન્જથી કહું છું કે આ ભજીયા આજ સુધી તમને ના કોઈ રેસીપી બતાવી હશે કે ના ભજીયા આ રીતે તમે કોઈ દિવસ ટ્રાય કર્યા હશે, એક વખત ચોક્કસ ટ્રાય કરજો। ખૂબ જ ટેસ્ટી ભજીયા બને છે। તો અહીંયા ભજીયા બધી બાજુ એકદમ સરસ તળાઈ ગયા છે અને એકદમ સરસ ગોલ્ડન કલર પણ આવી ગયો છે। તળેલા ભજીયા આપણે તેલમાંથી બહાર કાઢી લેશું। એક પ્લેટમાં લઈ લેશું અને આ જ રીતે બાકીના ભજીયા પણ તળી લેશું। તૈયાર થયેલા ગરમા ગરમ ભજીયા સર્વ કરશું। તમે ભજીયાનો ક્રિસ્પી અવાજ સાંભળી શકો છો। ઉપરથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ આ ભજીયા તૈયાર થાય છે। તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા નવા જ ભજીયાની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।